બોર્ડ એક્ઝામ આપનાર વિદ્યાર્થીઓ માટે આ 5 મિનિટનો વિડીયો ખૂબ અગત્યનો સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો, હું પણ જાણું છું કે તમે આ વર્ષે બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છો. હવે તમારી પાસે વિધિન 1 વીક જેટલો સમય છે. શું તમે આ 1 અઠવાડિયાની અંદર કરી શકો છો તૈયારી? તો એનો જવાબ છે જી હા. આખું વર્ષ તમે જે કંઈ કર્યું હોય એનાથી કોઈ લેવા દેવા નથી, પણ જો આ 1 અઠવાડિયું તમે સરસ મજાની તૈયારી કરી હોય તો પણ એનું પરિણામ તમને દેખાઈ શકે છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ ડર અનુભવે છે એ વિદ્યાર્થીઓ એક્ઝામનો ડર દૂર કરી નાખે. 1 અઠવાડિયું પણ તમારા માટે કાફી છે. જી આ વિદ્યાર્થી મિત્રો, આપણે તો કહેવત છે કે ઘોડું છે એ ખરા સમય જો ન દોડે તો એ કામ આવતું નથી. તો હવે આપણો જે સમય છે આ એક્ઝામના સમયની અંદર, એક્ઝામ પહેલા 1 અઠવાડિયું અને પરીક્ષાના સમય દરમિયાન તમારે જે તૈયારી કરવાની છે એ તૈયારી તમારે પૂરેપૂરી કરવાની છે. એટલે આપણે ગુજરાતીમાં કહેવત છે કે ચૂંટણી બાંધીને બેસી જવાનું છે. ચૂંટણી બાંધીને બેસવું એટલે કે તમારે હવે બધું જ ભૂલી જવાનું છે. તમારે રમવાનું હોય, મિત્રો હોય, મોબાઈલ ફોન હોય, બધું ભૂલી જો. ઓનલી ફોર તમારી સમક્ષ જે તે સબ્જેક્ટ હોવો જોઈએ અને એ સબ્જેક્ટની તમારે તૈયારી કરવાની છે. તો આજે આપણે હું તમને કેટલીક ટિપ્સ આપવાનો છું કે એ રીતે જો તમે તૈયારી કરશો તો આસાનીથી તમે બોર્ડની પરીક્ષાની અંદર તમારા ટકા ઇન્ક્રીઝ થઈ શકે છે. તમે 70% લાવવાવાળા વિદ્યાર્થી હશો તો તમે 80 સુધી જઈ શકો છો. તમે 80% લાવવાવાળા હશો તો તમે 90 સુધી જઈ શકો છો. તમે નપાસ થવાવાળા વિદ્યાર્થી હશો તો તમે પાસ થઈ શકો છો. જી હા, આ એક વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનું છે. તો પ્રથમ આપણે વાત કરીએ કે હવે તમારી પાસે એક્ઝામને 1 અઠવાડિયું બાકી છે. તો આ 1 અઠવાડિયાની અંદર શું કરવાનું છે? તો તમારે જે એક્ઝામ સમયે તમે જે સ્ટડી મટીરિયલનો ઉપયોગ કરવાનો હો એ જ સ્ટડી મટીરિયલની તૈયારી તમારે કરવાની છે. વિધિન 1 સબ્જેક્ટને 1 દિવસ તમારે ફાળવી દેવાનો છે. અને જો અઘરો સબ્જેક્ટ હોય તો એના માટે તમારે 2 સબ્જેક્ટ 2 દિવસ ફાળવી દેવાના છે. માની લો કે કોઈ પણ સબ્જેક્ટ છે તો એની તૈયારી તમારે પ્લાનિંગ સાથે કરવાની છે. હવે તૈયારી કઈ રીતે કરવાની છે? તો તમારે જો તમે પાસ થવા માંગતા હો તો તમારે બ્લુપ્રિન્ટ પ્રમાણે તૈયારી કરવાની છે. બ્લુપ્રિન્ટની અંદર કયા સબ્જેક્ટનું વેઇટેજ વધારે છે, કયા ચેપ્ટરમાંથી કયા વિભાગમાં પ્રશ્નો પૂછાય છે, એટલે કે ચેપ્ટરના વેઇટેજ પ્રમાણે તમારે તૈયારી કરવાની છે. અને હા, તમારે ખાસ તૈયારી કરતી વખતે ધ્યાનમાં રાખવાનું છે કે મોટા પ્રશ્નો, વિસ્તૃત પ્રશ્નો છે એની તૈયારી પહેલા કરવાની છે. એટલે કે ધોરણ 10ની અંદર તમે જોવા જશો તો સેક્શન ડીની તૈયારી પહેલા કરવાની છે, એના પછી સેક્શન સીની તૈયારી કરવાની છે, એના પછી સેક્શન બીની તૈયારી કરવાની છે. અને તમે સેક્શન ડી, સી અને બીની તૈયારી કરશો એના પછી તમારે સેક્શન એની તૈયારી કરવાની છે. આવી જ રીતે જો તમે ધોરણ 12ની અંદર હો અને આર્ટ્સની અંદર હો અને આર્ટ્સના સબ્જેક્ટ તમારી પાસે હોય તો પણ તમારે પહેલાં સેક્શન ઈની તૈયારી કરવાની છે, પછી સેક્શન ડીની તૈયારી કરવાની છે, પછી સેક્શન સીની તૈયારી કરવાની છે અને પછી સેક્શન એ અને બીની તમારે તૈયારી કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઓછા સમયમાં સારી તૈયારી કરવી હોય તો તમારે બ્લુપ્રિન્ટ ફોલો કરવી જ પડશે. કારણ કે બ્લુપ્રિન્ટ પ્રમાણે જો તમે તૈયારી કરશો તો ઓછા સમયમાં સારું એવું વાંચી શકો છો. એટલે બ્લુપ્રિન્ટને ધ્યાનમાં રાખી અને તમે તૈયારી કરવાની છે આ 1 અઠવાડિયું. હવે તમારે શું કરવાનું છે? માની લો કે તમે કયા સ્ટડી મટીરિયલમાંથી તૈયારી કરવાના છો. તમે નવનીતની ગ્રાઇડ વાંચવાના છો, અપેક્ષિત વાંચવાનો છો, કે તમારે જાતે બનાવેલી સ્ટડી નોટ્સ છે એમાંથી તૈયારી કરવાની છે, કે ટેક્સ્ટ બુકમાંથી કરવાની છે, એ તમારે નક્કી કરવાનું છે. માની લો કે કોઈ વિદ્યાર્થી એવો છે જે નવનીતની ગ્રાઇડમાંથી તૈયારી કરવા માગે છે, તો એને તમારે દરેક ચેપ્ટર ઉપર તમારે એના ગુણભાર લખી દેવાના છે અને કયા ચેપ્ટરમાંથી કયા પ્રશ્નો પૂછાવાના છે વિભાગ વાઇઝ એનું એનાલિસિસ ઉપર જ લખી દેવાનું છે. અને પછી એ રીતે તમારે વિભાગ વાઇઝ તૈયારી કરવા બેસી લેવાનું છે. એકવાર તમારે આખે આખી નવનીતની ગ્રાઇડ હોય, અપેક્ષિત હોય કે ગમે તે સ્ટડી મટીરિયલ હોય, એક વખત તમારે અઠવાડિયાની અંદર દરેક સબ્જેક્ટની તમારે તૈયારી કરી દેવાની છે. માની લો કે હવે શું કરવાનું છે? પછી એક્ઝામના આગળના 2 દિવસ તમને વચ્ચે ગેપ પણ મળતી હોય છે તો એક રજાઓ જે મળે છે એનો સદુપયોગ કરવાનો છે. તમારે કશું પણ બીજે ધ્યાન ભટકાવવાનું નથી. જે આ વિદ્યાર્થીઓ ક્યાંય પણ બીજે ધ્યાન ભટકાયા વગર એ સબ્જેક્ટને તમારે પૂરેપૂરો ન્યાય આપવાનો છે. મહેનત કરવાની છે, કેટલું યાદ રહ્યું છે નથી રહ્યું નથી જોવાનું. તમારે તૈયારી કરવાની છે, તમારે વાંચવાનું છે, તમારે રીડિંગ કરવાનું છે અને એનું રિઝલ્ટ તમને દેખાશે. જી હા, ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે છેલ્લા 15 દિવસની તૈયારી કરી અને સારા એવા સ્કોર કરે છે, અને ઘણા વિદ્યાર્થીઓ આખું વર્ષ મહેનત કરી હોય છે પણ એમનું રિઝલ્ટ નબળું આવે છે. કેમ? તો કે ચિંતા અનુભવે છે, એ આ અઠવાડિયું કશું કરી શકતા નથી. તો આ ગોલ્ડન વીક છે, આ વીકનો તમારે ઉપયોગ કરવાનો છે અને પરીક્ષાના સમયનો પણ તમારે સદુપયોગ કરવાનો છે. બીજી વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે તમારે પરીક્ષાના સમય ફાલતુ ફાલતુના વિચારો નથી કરવાના. તમારા મિત્રો એવા મિત્રો હોય કે જે તમને સ્ટ્રેસ વધારતા હોય, તમને વધારે પ્રમાણમાં ભારણ આપતા હોય, તો એવા મિત્રોથી દૂર થઈ જવાનું છે, બરાબર ને? પછી બીજું કે તમારે ખાસ એક્ઝામના સમય જે પેપર તમે આપીને આવો છો એના પછી એનું સોલ્યુશન નથી કરવા બેસવાનું. કારણ કે બીજા પેપરની તમારે તૈયારી કરવાની છે. એ પેપર તમારે જેવું ગયું છે એમાં કોઈ ફેર તમે કરી શકવાના નથી.
તો એ પણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને ત્રીજી વસ્તુ કે તમારે પૂરતી ઊંઘ પણ લેવી પડશે. ઓછામાં ઓછી તમારે 5 કલાક તો 5 થી 6 કલાકની ઊંઘ તો પરીક્ષાના સમયમાં લેવી જ પડશે. અને બીજું કે હેલ્ધી તમારે ખોરાક લેવો પડશે, સારો ખોરાક ખાવો પડશે. અને એ રીતે તમે પ્લાનિંગ સાથે આ પરીક્ષા એ તમારા જીવનનું ઉત્સવ છે અને ઉત્સવની રીતે તમે મનાવશો, તહેવારની રીતે તમે મનાવશો, તો તમને પરીક્ષા લખવાની, પેપર લખવાની પણ મજા આવશે. અને મજા આવશે તો રિઝલ્ટ પણ તમારું સારું આવશે. તો આ એક તમને મોટિવેટ કરવા માટેનો વિડીયો હતો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.